नमस्कार मित्रों, आ मेघाजीना बापुनु अवसान थई गया पछी तेमना चारे मोटा भाईओ आ मेघाने खूबज दुख दर्द अने अत्याचार करी रह्या छे अने एमनी वाड़िए आखो दिवस काम करावे छे अने तो पण दिवसे तो खावानु आपता नथी पण रात्रे पण बे दिवसना सूका रोटला खवडावे छे अने त्यारे मेघो कंटाळी गयो छे के हवे मारे शू करवू अने मारा मननी वात कोने करवी केम के मित्रों आ मेघाना दुखनी वात कोई सांभळे एवू एना घरमां नथी तेथी मेघो हवे खाली ज्यारे पण तेने कोई तकलीफ पड़े के काम करतो होय त्यारे तेना मोढे खाली एक ज नाम होय छे भगवान श्री कृष्णनु केम के मित्रों एने नानपणथी ज एना बापुए एने भगवद गीता कृष्ण लीलानी वार्ताओ संभळावी छे अने तेथी आ मेघाने आवी काळी मजूरी करतो जोई अने गामना एक जोईताराम मेघानु सग पण लई अने आ चारे भाईओना घरे आवे छे अने आ जोईताराम घरे आवी चारे भाईओने भेगा करीने कहे छे के तमारा नाना भाई मेघा माटे सरस मजानू एक सग पण छे अने जो तमे कहता होय तो हूँ वात आगळ चलावू अने त्यारे आटली वात सांभळतानी साथे तो पेली चार भाईओनी पत्नीओ पोताना रंग बदलवा लागी पण सौथी मोटा भाई वरदाजी कहे छे के अमारा भाईनू घरे बैठा जो सगपण आवतू होय तो अमारी तो हाथ छे अने हे जोईताराम तम तमारे वात आगळ चलावो अने अमे चारे भाईओ राजी छीए त्यारे आ वात सांभळी अने आ मेघाजी पण राजी थाय छे के मारा भाईओ भले मारा उपर आवो जुलम करता होय पण छे तो मारा भाईओने अने मने आजे आनंद थाय छे के मारा भाईओ मारा सगपण माटे आजे केळ बांधी अने ऊभा थया छे अने आम विचारी अने मेघो तो रोजनी जेम पोताना काम करवा माटे वाड़िए चालो जाय छे अने आखो दिवस पोतानुं काम करी अने सांजना समये घरे आवे छे अने घरे आवी अने आंगणामां हजी तो एणे पावडो मूक्यो छे अने एनी साथे तो तेना काने अवाज संभळाणो के जेमां पेला चारे भाईओ जमवानुं मांगी रह्या छे अने एमनी चारे घरवाळीओ एमने जमवानुं आपवानी ना पाड़े छे अने कहे छे के जो तमारे आ मेघाने परणावो ज होय ने तो एनी पत्नी आवे तो एने कहेजो के तमारा माटे रोटला टीपे बाकी अमे हवे तमारा माटे जमवानुं बनावानी नथी अने आ घरमां ए मेघानी वहू आवशे ने एनी साथे ज आ घरमांथी अमे चारे जणियो आ घर छोड़ीने चाली जईशुं माटे हवे तमारे विचारवानुं छे के तमारे मेघाने परणावो छे अने एनी पत्नीने आ घरमां लावी छे के तमारे चारेनी पत्नीने आ घरमांथी बहार काढवी छे हवे ए तमारा हाथमां छे पण त्यां तो बीजा नंबरना भाई गगाजी बोल्या के अरे ये तो अमे पेला जोईतारामने खबर ना पड़ी जाय ने के अमे मेघा उपर केटलो अत्याचार करी रह्या छीए एटला माटे अमे हा पाड़ी छे बाकी अमे तमने साची हकीकत जणावता कहीए छीए के आ जन्ममां तो आ मेघो वांढो मरशे पण एनी किस्मतमां परणवाणुं लखेलुं नथी अने जो लखेलुं पण हशे ने तो अमे तेना आડા ફરીશું પણ એના લગ્ન નહીં થવા દઈએ કેમ ભાઈઓ સાચું ને અને આમ એ ચારે ભાઈઓ એકબીજાને આટલી વાત કરી અને હાથ તાળી દે છે અને ત્યારે એમની ચારેય ભાઈઓ એમના માટે ખાવાનું પીરસે છે અને ત્યારે એમની આટલી વાત સાંભળતાની સાથે તો આ મેઘો રડી પડ્યો કે મારા લગ્ન ના થાય એ વાતનું મને જરાય દુઃખ નથી પણ દુઃખ તો મને એ વાતનું છે કે આજે એક બાપના સંતાનો હોવા છતાં પણ આજે મારા ભાઈઓ મારા ઉપર આટલી બધી ઈર્ષ્યાઓ કરે છે અને તેઓ મારા મરેલા બાપુની સામે સુકામ ખોટા વચનો આપ્યા હશે કે અમે મેઘાને સારું રાખીશું એને પરણાવીશું અને એના માટે એક વાડી પણ લઈ આપીશું અરે રે મારે તો તમારી પાસેથી કંઈ જોઈતું નથી પણ હું જે મહેનત મજૂરી કરું છું ને તો એના બદલામાં તમે મને ખાલી તાજું ખાવાનું તો આપો અને આમ કહી અને મેઘો રડતો આ જોઈતારામના ઘર સામે ચાલ્યો અને ત્યાં જઈ અને જોઈતારામની પાસે જઈને બેઠો ત્યારે જોઈતારામ કહે છે કે ભાઈ મેઘા ખરેખર તારી મહેનત અમે જોઈ લીધી હો અને તારા જેવું આ ગામમાં બીજું કોઈ મહેનત ના કરી શકે અને બોલ બેટા પાણી પીશ અને ત્યારે આ મેઘો કહે છે કે કાકા ખોટું ના લાગે તો એક વાત કહું કે હા બેટા બોલ અને આ તારું તો ઘર છે કે કાકા મને કકડીને ભૂખ લાગી છે તો મને થોડું જમવાનું આપશો અને ત્યારે જોઈતારામ કહે છે કે હા બેટા પણ કેમ આજે પહેલીવાર તે મારા ઘરે જમવાનું માગ્યું અને શું આજે તારા ઘરે જમવાનું નથી બનાવ્યું અને ત્યારે એ રડતા રડતા મેઘો કહે છે
કે કાકા મારા ઘરે તો રોજ જમવાનું બને છે અને એ પણ તાજું, પણ આ મેઘાનો બાપ મરી ગયો ને ત્યારથી લઈ અને આજ દિવસ સુધી આ મેઘાએ એક પણ વાર ગરમ ખાવાનું ખાધું નથી અને દિવસમાં એક જ વાર ખાય છે અને એ પણ બે દિવસનો સૂકો રોટલો. અને મારા ચાર ભાઈઓ મને આખો દિવસ વાડીએ કામ કરાવે છે અને બપોરે ત્યાં ભાથું લઈને તો આવતા નથી અને સાંજે બધા ગરમ રાંધીને ખાય છે અને મને કહે છે કે અનાજનો બગાડ ના કરવો જોઈએ અને એમ કહી અને બે દિવસના સૂકા રોટલા મને ખાવા આપે છે અને એ પણ એ સૂકા રોટલા સાથે બીજું કાંઈ આપતા નથી અને તેથી હું મારા ભૂખને મીટાવવા માટે એ બે દિવસના સૂકા રોટલાને પાણીમાં બોળી અને ખાઈ જાઉં છું. કેમ કે કાકા આખો દિવસ કામ કરું તો પછી મારે પણ ખાવાનું તો જોઈએ ને. અને ત્યારે મેઘાની આટલી વાત સાંભળતાની સાથે તો એ જોઈતારામની આંખોમાંથી ટપ ટપ આંસુડા વહેવા લાગ્યા અને કહે છે કે હે બેટા, તને આ ચાર ભાઈઓ આટલું બધું હેરાન કરે છે તો પણ તું એમના આટલા બધા અત્યાચાર સહન કરતો આવ્યો છે. કે હે કાકા, આ મારા ભાઈઓ નથી, પણ આ તો મારા પરભવના કોઈક દુશ્મન છે. અને ત્યાર પછી તેઓ આ આઠ માણસો ઘરમાં બેઠા બેઠા લગ્નની જે વાતો કરતા હતા એ પણ વાત આ મેઘાએ જોઈતારામને કહી દીધી કે મારા ભાઈઓ તમને ખાલી એમ જ સગપણની હા પાડી છે, બાકી તેઓ મને પરણાવવાના નથી, કારણ કે તેઓ મને આમને આમ મજૂરી કરાવી અને મારી નાખવા માગે છે, બાકી તેઓ આ સગપણ માટે રાજી નથી. અને આમ આટલું કહી અને જોઈતારામ મેઘાને એમના ઘરમાં લઈ જાય છે અને તેને જમાડે છે અને પછી મેઘો તો સાંજે પોતાના ઘરે આવી અને સૂઈ જાય છે. અને બીજા દિવસની સવાર થઈ ત્યારે સવાર સવારમાં આ જોઈતારામ આવી અને આ ચારેય ભાઈઓને ભેગા કરી અને ખૂબ જ ધમકાવે છે કે હે પાપીઓ, તમે તો આ મેઘાના બાપ સમાન છો અને એક ગરીબ ઉપર આવો અત્યાચાર કરો છો તો તમને ઉપરવાળો એની સજા ખૂબ જ ભારે આપશે. અને હે પાપીઓ, હજી સુધી સમય છે, સુધરી જાઓ, નહીતર આ સમયનો તમાચો તમારા ગાલ ઉપર એવો પડશે ને કે તેનો ઘા કોઈ દિવસ રૂજાશે નહીં. અને આમ આટલું કહી અને જોઈતારામ તો તેમના ઘરે ચાલ્યા જાય છે, પણ આ બાજુ આ મેઘો હજી તો સૂતેલો છે અને તેના ચારે ભાઈઓ તેની પાસે જઈ અને તેના ખાટલામાંથી નીચે પછાડ્યો અને કહે છે કે બોલ મેઘલા, તું રાત્રે જોઈતારામના ઘરે શું કામ ગયો હતો અને ત્યાં જઈ અને અમારી બુરાઈઓ કરી હતી ને. અને ત્યારે મેઘો કહે છે કે હે મોટા ભાઈઓ, મેં તમારી કોઈ બુરાઈઓ નથી કરી, પણ સાચી જે હકીકત હતી ને એ જ એમને જણાવી છે. અને આટલું સાંભળતાની સાથે તો આ મેઘાને એની ચારે ભાભીઓ અને ભાઈઓ મળી અને જેના હાથમાં જે આવ્યું ને એ લઈ અને મેઘાને ખૂબ જ મારે છે, તેથી આજ તો મેઘાના માથા ઉપરથી લોહી પણ વહી રહ્યું છે. અને તે રડે છે અને કહે છે કે આજ દિવસ સુધી મેં તમને કાંઈ કહ્યું નથી, પણ આજે પહેલી વાર તમને કહું છું કે હે ભાઈઓ, તમે એક બેબસ માણસના આંસુડાની હાય લીધી છે તો તમારું ક્યારેય સારું નહીં થાય અને થોડા જ દિવસોમાં તમારા ખરાબ દિવસો આવી જશે અને તમે રસ્તે રઝળતા થઈ જશો અને તમને કોઈ ભીખ પણ નહીં આપે. અને આમ જ્યારે મેઘો આવા વેણ બોલ્યો ને ત્યારે ગગાજીએ મેઘાના પેટ ઉપર લાત મારી અને મેઘો ધડામ કરતો નીચે પડ્યો અને તેનું માથું એક પથ્થર સાથે ટકરાય છે અને તે બેભાન થઈ જાય છે. અને પછી તો આમ કરતાં કરતાં એક બે અને ત્રણ ત્રણ કલાક વીત્યા ત્યારે મેઘો તો એમના એમ તડકામાં પડ્યો છે અને તેને થોડુંક ભાન આવે છે અને તેને સપનું આવે છે અને જેમાં તે એક જંગલમાં ફરતો હોય છે અને ત્યાં એને એક સોનાની વાસળી મળે છે અને એ વાસળી એટલી સુંદર અને હીરા મોતીથી જડેલી હોય છે કે વાસળીને વગાડવાનું આ મેઘાનું મન થઈ જાય છે. અને પછી તો મેઘાએ જેવી આ વાસળીમાં ફૂંક મારીને તેની સાથે જ એ વાસળીમાંથી અવાજ આવે છે કે હે મેઘા, તું જરાય ચિંતા ના કરતો, તારી સાથે જે ઘટનાઓ બની રહી છે અને તારા ભાઈઓ તારા ઉપર જે ત્રાસ આપી રહ્યા છે ને એમના પાપનો ઘડો હવે ભરાઈ રહેવા આવ્યો છે. અને હે મેઘા, તું કામ કરતા કરતા પણ મારું સ્મરણ કરે છે તો આ વાસળીવાળો તારી ઉપર નજર માંડીને બેઠો છે, તું જરાય ચિંતા કરતો નહીં. અને આમ આવું સપનું મેઘાને આવે છે, તેથી પોતાના ઊંઘમાંથી જાગે છે અને જુએ છે તો પોતે તડકામાં પડ્યો છે અને તેના માથા ઉપરથી લોહી વહી રહ્યું છે.
તેથી હવે તેણે વિચાર કરી લીધો છે કે મારા ઉપર મારા મુરલીધર મહારાજની નજર છે તો મારે એમના સાનિધ્યમાં ચાલ્યા જવું છે અને મારે હવે આ પાપી ભાઈઓ પાસે રહેવું નથી અને આમ વિચારી અને આ મેઘો ત્યાંથી પોતાનું મોઢું ધોઈ અને ત્યાંથી ચાલતો થઈ જાય છે અને આમ કરતાં કરતાં સાંજ થવા આવી ત્યારે પેલા ચારે ભાઈઓ અને તેમની પત્નીઓ આવે છે અને આવીને જુએ છે કે મેઘો ક્યાં ગયો પણ હવે મેઘો ઘરે હોય તો એમને મળે ને તેથી તેમની પત્નીઓ કહે છે કે આવું હોય તો આવે અને ના આવવું હોય તો ના આવે આપણે શું લેવા દેવા અને આમ કરતાં કરતાં એક દિવસ બે દિવસ અને ત્રણ ત્રણ દિવસો વીત્યા પણ મેઘો હજી સુધી ઘરે આવ્યો નથી તેથી આ માણસોને એ મેઘાની કાંઈ જરૂર તો છે નહીં પણ મેઘા વગર હવે આ વાડીએ કામ રખડતું થઈ ગયું છે અને આજે તો આ વાડીએ પાણી વળ્યું છે તો મેઘા સિવાય પાણી વાળવા કોણ જાય કેમ કે આ ચાર ભાઈઓ તો એશો આરામ અને આળસુ છે તેથી તેઓ મેઘાને કામ કરાવવા માટે હવે તેને શોધવા માટે નીકળ્યા છે તો મિત્રો બન્યા રહો આપણી ચેનલ રાજા મેલડી સાથે કે હવે ઘટના શું બને છે અને મિત્રો તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં કેમ કે મિત્રો આવા રસપ્રદ અને કરુણ ઇતિહાસ આ ચેનલ પર તમને જોવા મળે છે જય માતાજી.